नमस्कार विद्यार्थी मित्रों, हूँ टनेल सोनल, अश्वमेघ विद्यालय किल्ला पारडी। मित्रों, आज आपणे धोरण 4 विषय गणित गम्मत में अभ्यास करीशुं। गणित गम्मत में आपणे जोई रह्या छे प्रकरण 14 स्मार्ट चार्ट। प्रश्न 1 नी समजूती आपणे मेळवी लीधी छे, हवे जोईशुं प्रश्न 2। एक वर्गखंडना बाळकोने सवारे सामाथी बनेली वस्तुओं खावी पसंद छे, जेम के घऊ, चोखा, बाजरी, मकाई वगैरह। तेना आधारे कोष्टक आपेल छे, तेना परथी प्रश्नना जवाब लखो। हवे मित्रों, आ प्रकारनो प्रश्न आपणे पाठ्यपुस्तकमां शीखी गया छे के शुं खावू गमे छे, एवा कोष्टक हतो अने एना आधारे प्रश्नो हता, बराबर। ए आपणे शीखी ज गया छे, फरी पाछुं आपणे जोईशुं। तो आपणे मुख्य खोराक आप्यो छे, तो मुख्य खोराक कयो कयो आवशे? मुख्य खोराक में आवशे चोखा, घऊं, बाजरी, मकाई, जुवार अने रागी। तो आ शुं थई गयुं? आ खोराक छे। हवे आपणे जोईए के चोखा पसंद करता बाळकोनी संख्या केटली छे। तो चोखा पसंद छे एवा बाळकोनी संख्या 6 छे। आगळ घऊं, तो घऊं पसंद छे એવા બાળકોની સંખ્યા 32 છે। બાજરી, બાજરી પસંદ હોય એવા બાળકોની સંખ્યા 13 છે। મકાઈ પસંદ હોય એવા બાળકોની સંખ્યા 2 છે અને જુવાર પસંદ હોય એવા બાળકોની સંખ્યા 1 છે। રાગી પસંદ હોય એવા બાળકોની સંખ્યા 1 છે। હવે જુઓ, મોટા ભાગે બાળકોને સામાથી બનેલો ખોરાક વધારે પસંદ છે। તો આપણે આ કોષ્ટકમાં જોઈશું હવે કે અનાજ છે અને અનાજની બાજુમાં બાળકોની સંખ્યા છે, તો કયા અનાજમાં બાળકોની સંખ્યા વધારે છે એ જોઈશું। તો 6 32 13, 2 1 1, તો કયું વધારે છે? તો 32 વધારે છે ને, તો આપણે શું લખશું? ઘઉં જવાબમાં આવશે। ઘઉંમાંથી બનેલી વસ્તુઓ વધારે બાળકોને પસંદ છે। આગળ ચોખામાંથી બનેલી વસ્તુઓ ખાવાવાળા બાળકોની સંખ્યાની તુલનામાં ઘઉંમાંથી બનેલી વસ્તુ ખાવાવાળા બાળકોની સંખ્યા ખાલી જગ્યા છે। ચાલો જુઓ, ચોખા ખાવાવાળા બાળકો કેટલા છે? 6। ઘઉં ખાવાવાળા બાળકો કેટલા છે? 32। વધારે કોનું છે? તો ઘઉંનું કહી શકાય? તો આપણને પૂછ્યું છે કે ઘઉંની બનેલી વસ્તુઓ ખાવાવાળા બાળકોની સંખ્યા ખાલી જગ્યા છે, વધારે, ઓછી કે બરાબર? તો અ વધારે। આગળ હવે આગળનો પ્રશ્ન છે કે મકાઈથી બનેલી વસ્તુઓ ખાવાવાળા બાળકોની સંખ્યાની તુલનામાં રાગીમાંથી બનેલી વસ્તુઓ ખાવાવાળા બાળકો ખાલી જગ્યા છે। મકાઈથી બનેલી વસ્તુ ખાવાવાળા બાળકોની સંખ્યાની તુલના કરવાની છે અને રાગી। હવે આપણે જોઈએ આ પ્રશ્નો, તો આપણે અહીં જોઈ શકીએ છીએ મિત્રો કે રાગી કેટલા છે? 1 છે અને મકાઈના 2 છે। તો મકાઈ ઓછું છે અને રાગી, મકાઈ વધારે છે અને રાગી પસંદ છે એવા બાળકો 1 જ છે, તો આપણે શું કહી શકીએ છીએ? તો આપણે કહી શકીએ છીએ ઓછા। આગળ ઘઉંમાંથી બનેલી વસ્તુઓ ખાવાવાળા અને બાજરીમાંથી બનેલી વસ્તુઓ ખાવાવાળા બાળકોની સંખ્યાનો તફાવત ઘઉં અને બાજરી, આપણે જોઈએ કે ઘઉંના બાળકો કેટલા છે ઘઉં ખાવાવાળા? તો જુઓ મિત્રો કે ઘઉંમાંથી બનેલી વસ્તુઓ ખાવાવાળા બાળકો કેટલા છે? તો 32 છે અને બાજરીમાંથી બનેલી વસ્તુઓ ખાવાવાળા તો એ 13 છે। તો 32 ઓછા 13 કરશું તો જવાબ મળશે 19, બરાબર બાળકો, 19 બાળકો। ચોખામાંથી બનેલી વસ્તુઓ ખાવાવાળા બાળકોની સંખ્યા, જુવારમાંથી બનેલી વસ્તુઓ ખાવાવાળા બાળકોની સંખ્યા કેટલા કેટલી વધારે છે? તો આપણે જોઈએ, હવે જોઈએ કે ચોખા ખાવાવાળા બાળકો 6 છે અને જુવાર ખાવાવાળા બાળકો 1 છે, તો 6 ઓછા 1, 5 બાળકો વધારે। તો આ રીતે આપણે જવાબ લખી શકીએ છીએ। હવે પ્રશ્ન 3 નીચે આપેલા ચાર્ટ પરથી પ્રશ્નોના જવાબ, હવે જુઓ કે બાળકોની સંખ્યા, એમાં અભિનય કરવાવાળા બાળકો, કપડાં એકત્ર કરવાવાળા, સંગીત વગાડવાવાળા અને સેટ તૈયાર કરવાવાળા, આ પ્રશ્નો આપણે કર્યા છે પાઠ્યપુસ્તકમાં। તો કેટલા બાળકોને અભિનય કરે છે? તો અભિનય કરવાવાળા 1 2 3, 1 ત્રિકોણ = 3 બાળકો, તો 3 ત્રિકોણ = 9 બાળકો। કયા બાળકો વધારે છે, સેટ તૈયાર કરવાવાળા કે અભિનય કરવાવાળા? જો સેટ તૈયાર કરવાવાળા જોઈએ તો 2 છે, ત્રિકોણ અહીં 3 છે, તો આપણે અહીં લખીશું અભિનય કરવાવાળા। આગળ
क्यों काम सौथी वधारे बाळको करी रह्या छे? तो सौथी वधारे त्रिकोण क्या छे? एक बे त्रण चार। तो संगीत वगाड़वामां, तो आपणे लखशुं जवाबमां? संगीत वगाड़वामां। आगळ केटला बाळको कपड़ा एकत्र करवावाळा छे? तो अहीं जोईशुं कपड़ा एकत्र करवावाळा बाळको बे त्रिकोण, एक त्रिकोण बराबर त्रण बाळक, तो बे त्रिकोण बराबर छ बाळक। तो जवाबमां आवशे छ बाळको। આગળ સંગીત વગાડનારા બાળકો કપડાં એકત્ર કરવાવાળા બાળકો કરતાં કેટલા વધારે છે? સંગીત અને કપડાં એકત્ર કરવાવાળા, તો સંગીત વગાડવાવાળા ત્રણ, છ, નવ અને બાર છે। સંગીત વગાડવાવાળા અને કપડાં એકત્ર કરવાવાળા છ છે, તો કેટલા બાળકો? બાર ઓછા છ, એટલે જવાબ આવશે છ બાળકો વધારે છે। તો આ રીતે આપણે પ્રશ્ન બે અને પ્રશ્ન ત્રણ કરી શકીએ છીએ। તો આ રીતે તમારે પ્રશ્ન બે અને પ્રશ્ન ત્રણ સ્વાધ્યાય પોથીનો કરવાનો રહેશે। થેન્ક યુ।